जय श्री कृष्ण विद्यार्थी मित्रों, आज आप धोरण 11 कॉमर्स विषय नामाना मूल तत्वों एमा भाग बे प्रकरण नंबर 4 मित्रों हुंडी एमा आगळनो अभ्यास करवाना छीए। अगाउना वीडियो लेक्चरनी अंदर तमने हुंडीनो अर्थ, वचन चिट्ठीनो अर्थ तेमज हुंडीना जुदा जुदा पक्षकारों विषे समझावेलू। आजे आपणे हुंडीनो निकाल के उपयोग एमा मित्रों जे मुख्य चार रीत छे के पाकती तारीख सुधी हुंडी पोतानी पासे राखवी अने तेनी रकम पाकती तारीखे हुंडी स्वीकारनार पासेथी वसूल लेवी। बे, हुंडीनी पाकती तारीख पहला हुंडी ने बैंक के सराप पासे वटावी। हुंडीनी पाक्या तारीख पहला हुंडी वेचाण शेरो करी आपी अने हुंडी वसूल करवा माटे बैंक के सराफ ने मोकली आपी। मित्रों, आनी जुदी जुदी जे हिसाबी नोंधो छे एनो अभ्यास करवानो छे। तो तमे जोवो, जो सौ प्रथम कहे छे ने अत्यार सुधीनी जेटली पण विगतो के चर्चाओने आपणे जे करी छे एने आपणे हिसाबी नोंधो द्वारा समझिए। तो धारो के नूपुर ट्रेडर्से अमुक रकमनो माल शीतल ट्रेडर्स ने उधार वेच्यो। नूपुर ट्रेडर्से माल कोने वेच्यो छे? शीतल ट्रेडर्स ने। एटले नूपुर ट्रेडर्स लेणदार बनशे अने शीतल ट्रेडर्स देवादार बनशे। आगळ नूपुर ट्रेडर्से जरूरी रकमनी हुंडी शीतल ट्रेडर्स पर लखी जेनो शीतल ट्रेडर्से स्वीकारीने परत करी। अहीं नूपुर ट्रेडर्स ए हुंडी लखनार एटले के लेणदार छे, ज्यारे शीतल ट्रेडर्स हुंडी स्वीकारनार एटले के देवादार छे। हवे बन्नेना चोपड़ामां जुदा जुदा संजोगो प्रमाणेनी आमनोंधो नीचे मुजब थशे। तो पहली आमनोंध जे छे, हुंडी लखनार नूपुर ट्रेडर्सना चोपड़ामां अने बीजी आमनोन छे हुंडी स्वीकारनार शीतल ट्रेडर्सना चोपड़ामां। पहलू नंबर एक, मालनू वेचाण थाय तो हुंडी लखनार एवी नोंध करशे के शीतल ट्रेडर्स खाते उधार ते वेचाण खाते सामे हुंडी स्वीकारनार देवादार एटले के शीतल ट्रेडर्स ए एवी नोंध करशे मालनी खरीदी करे त्यारे खरीद खाते उधार ते नूपुर ट्रेडर्स खाते। हवे बीजी आम नोंध, नूपुर ट्रेडर्स हुंडी लखशे अने शीतल ट्रेडर्स हुंडी स्वीकारीने परत करशे। तो लेणी हुंडी स्वीकारीने हुंडी लखनारने परत मळे त्यारे लेणी हुंडी खाते उधार ते शीतल ट्रेडर्स खाते सामे देवी हुंडीनो स्वीकार करीने लेणदारने परत करीए त्यारे नूपुर ट्रेडर्स खाते उधार ते देवी हुंडी खाते। हवे आ जे हुंडी छे एना निकालनी जे जुदी जुदी चार रीतो हती ए चारे रीतोनो वन बाय वन आपणे अभ्यास करीए। तो हुंडीना निकाल के उपयोग अंगेना जुदा जुदा जे विकल्पो छे एमां पहेलो विकल्प छे पाकती तारीखे हुंडी स्वीकारनार पासेथी नाणा मळे त्यारे। तो बैंक के रोकड खाते उधार ते लेणी हुंडी खाते जमा सामा पक्षे पाकती तारीखे हुंडी धारण करनारने नाणा चूकवीए त्यारे देवी हुंडी खाते उधार ते बैंक के रोकड खाते। आगळ बीजो जे केस छे के हुंडी धारण करनार हुंडी बैंक मा के सराप पासे पाकती तारीख पहला वटावे त्यारे बैंक खाते उधार वटाव खाते उधार ते लेणी हुंडी जाय तो जमा सामा पक्षे कोई नोंध थसे नहीं, आम नोंध थसे नहीं, कारण के व्यवहार लेणदार अने बैंक के सराफ वच्चे थयो छे, देवादार ने एनी खबर होय नहीं, एटले देवादारना चोपड़े आम नोंध न थाय। पाक्या तारीखे
પાક્યા તારીખે લેણદારના ચોપડે આમનોંધ ન થાય, કારણ કે વ્યવહાર બેંક શરાબ કે દેવાદાર વચ્ચે થશે. સામે જોવો, પાક્યા તારીખે દેવાદાર શું નોંધ કરે? દેવી હુંડી ખાતે ઉધાર, તે બેંક કે રોકડ ખાતે જમા. બરાબર. હવે આગળ બીજો ત્રીજો નિકાલની રીત છે, હુંડી વેચાણ શેરો કરી કોઈ અન્ય વ્યક્તિને આપવામાં આવે. ધારો કે અહીં એમ કહે છે, નુપુર ટ્રેડર્સ હુંડી વેચાણ શેરો કરીને પંડ્યા બ્રધર્સને આપે તો નુપુર ટ્રેડર્સ એના ચોપડે એવી નોંધ કરશે, પંડ્યા બ્રધર્સ ખાતે ઉધાર, તે લેણી હુંડી ખાતે જમા. આ વ્યવહાર નુપુર ટ્રેડર્સ અને પંડ્યા બ્રધર્સ વચ્ચે થાય છે, માટે દેવાદારના ચોપડે કોઈ નોંધ થશે નહીં. જુઓ, આમ નોંધ થશે નહીં, કારણ કે આ નુપુર ટ્રેડર્સ અને પંડ્યા બ્રધર્સ વચ્ચેનો વ્યવહાર છે. પાક્યા તારીખે નુપુર ટ્રેડર્સ એના ચોપડે નોંધ કરશે નહીં, કારણ કે હુંડીની રકમ પાક્યા તારીખે શીતલ ટ્રેડર્સ દ્વારા પંડ્યા બ્રધર્સને ચૂકવાશે. એટલે પંડ્યા બ્રધર્સના ચોપડે નોંધ થાય, નુપુર ટ્રેડર્સના ચોપડે નોંધ ના થાય. પણ સામા પક્ષે શીતલ ટ્રેડર્સે તો હુંડીના નાણાં ચૂકવવાના જ છે, એટલે કે દેવી હુંડી ખાતે ઉધાર, તે બેંક કે રોકડ ખાતે જમા. આગળ ચોથી નિકાલની રીત છે, હુંડી વસૂલ કરવા માટે બેંકમાં મોકલવામાં આવે ત્યારે બેંક દ્વારા હુંડી વસૂલાત ખાતે ઉધાર, તે લેણી હુંડી ખાતે. આ વ્યવહાર બેંક અને નુપુર ટ્રેડર્સ વચ્ચે થયો છે, માટે સામા પક્ષે શીતલ ટ્રેડર્સના ચોપડે આમ નોંધ ન થાય. હવે પાક્યા તારીખે બેંક હુંડીના નાણાં વસૂલ કરીને નુપુર ટ્રેડર્સને આપે ત્યારે બેંક ખાતે ઉધાર, બેંક કમિશન ખાતે ઉધાર, તે બેંક દ્વારા હુંડી વસૂલાત ખાતે. સામા પક્ષે શીતલ ટ્રેડર્સે તો પૈસા લેવા માટે નુપુર ટ્રેડર્સ આવે કે બેંકવાળા આવે, પૈસા આપવાના જ છે. એટલે દેવી હુંડી ખાતે ઉધાર, તે બેંક કે રોકડ ખાતે જમા. મિત્રો, આ જે ફોર્મ્યુલા તમને લખાવી સમજાવી એ તમારે વ્યવસ્થિત નોટમાં લખવાની છે અને તૈયાર પણ કરવાની છે. હવે આપણે એને લગતા ઉદાહરણોનો અભ્યાસ કરીએ. તો પહેલો ઉદાહરણ, અમીશે રૂપિયા 72,000 માલ નિમેશ પાસેથી તારીખ 16/9/2016 રોજ ખરીદ્યો. નિમેશે 72,000 ત્રણ માસની મુદ્દતની હુંડી અમીશ પર લખી અને અમીશે હુંડીનો સ્વીકાર કરી નિમેશને પરત કરી. આ વ્યવહારની નોંધ અમીશ અને નિમેશના ચોપડે લખો. તો મિત્રો, સૌ પ્રથમ તારીખ 16 પહેલાં જુઓ, અમીશ એટલે લેણદારના ચોપડે, નીચે જુઓ નિમેશ એટલે દેવાદારના ચોપડે. પહેલું કહે છે, 16 તારીખે આપણે અમીશને માલ વેચ્યો, એટલે કે નિમેશ એના ચોપડે શું નોંધ કરશે, અમીશ એના ચોપડે શું નોંધ કરશે એ નક્કી કરતા પહેલાં અમીશે રૂપિયા 72,000 માલ નિમેશ પાસેથી તારીખ 16/9/2016 રોજ ખરીદ્યો. નિમેશે 72,000 ત્રણ માસની મુદ્દતની હુંડી અમીશ પર લખી, અમીશે હુંડીનો સ્વીકાર કરીને નિમેશને પરત કરી. આ કેસની અંદર નિમેશ માલ વેચનાર વેપારી છે, માટે તે લેણદાર ગણાય, અને અમીશ એ માલ ખરીદનાર વેપારી છે, માટે તે દેવાદાર ગણાશે. તો 16/9/2016 દિવસે અમીશે માલ ખરીદ્યો, એટલે અમીશ એના ચોપડે એવી નોંધ કરે, ખરીદ ખાતે ઉધાર 72,000, તે નિમેશ ખાતે 72,000. બાબત જેમાં 72,000 માલ ઉધાર માલ નિમેશ પાસેથી ખરીદ્યો. નિમેશ એના ચોપડે શું નોંધ કરે? તો જુઓ, નિમેશે માલ વેચ્યો છે, એટલે 16/9/2016 રોજ અમીશ ખાતે ઉધાર, તે વેચાણ ખાતે. બાબત જે રૂપિયા 72,000 માલ અમીશને વેચ્યો તેના. એટલે આ પહેલો વ્યવહાર થયો, જેના કારણે બે પક્ષકાર વચ્ચે દેવાદાર લેણદારનો સંબંધ ઊભો થયો. હવે નિમેશ જરૂરી રકમની ઊંડી લખશે અને અમીશને મોકલશે, અમીશ તેને સ્વીકારીને પરત કરશે. તો અમીશ માટે દેવી ઊંડી, એટલે અમીશ એના ચોપડે 16/9/2016 રોજ
निमेश खाते उधार थे देवी हुंडी खाते रुपया 72,000। बाबत जे रुपया 72,000 नी निमेशे लखेली हुंडी स्वीकारी थे ना अने निमेश एना चोपड़ा में 16/9/2016 ना रोज लेणी हुंडी खाते उधार ते अमीश खाते रुपया 72,000। बाबत जे रुपया 72,000 नी अमीशे हुंडी स्वीकारी परत करी थे ना एटले पहलो व्यवहार थवाथी बे पक्षकार वच्चे लेणदार देवादारनो संबंध ऊभो थयो अने त्यारबाद हुंडीनो व्यवहार आववाथी बन्ने पक्षकार वच्चे जे लेणदार देवादारनो संबंध हतो ए पूरो थयो अने लेणी हुंडी देवी हुंडीनो नवो संबंध ऊभो थयो। तो मित्रों आ मात्र लेणी हुंडी देवी हुंडीना व्यवहारनो ज एक दाखलो हतो। हवे बीजू उदाहरण हुंडी ने पाकती तारीख सुधी पोतानी पासे राखवी अने पाकती तारीखे हुंडी स्वीकारनार पासेथी नाणा वसूल करवा एवो एक उदाहरण जोईए। तो उदाहरण बे जोवो एम कहे छे अमीए तारीख 1/7/2016 ना रोज रमी ने रुपया 25,000 नो माल वेच्यो। तारीख 3/7/2016 ना रोज अमीए रमी पर रुपया 25,000 नी 20 दिवस नी मुद्दत नी हुंडी लखी जे रमीए स्वीकारी ने परत करी। पाकती तारीखे रमीए हुंडी नी रकम चूकवी आपी। बन्ने पक्षकारना चोपड़े आम नोंध लखो। तो मित्रों पहलो व्यवहार वाँचीए अमीए रुपया 1/7/2016 ना रोज रुपया 25,000 नो माल रमी ने वेच्यो एटले अमी माल वेचनार छे रमी माल खरीदनार छे। अमी ए लेणदार गणाय रमी देवादार गणाय एटले पहला अमीना चोपड़ा में 1/7/2016 एणे 25,000 नो माल रमी ने वेच्यो तो अमी एना चोपड़े एवी नोंध करशे रमी खाते उधार ते वेचाण खाते रुपया 25,000। बाबत जे 25,000 नो माल रमी ने उधार वेच्यो तेना हवे रमी एना चोपड़े शू नोंध करे तो 1/7/2016 खरीद खाते उधार ते अमी खाते रुपया 25,000। बाबत जे रुपया 25,000 नो माल अमी पासेथी उधार खरीद्यो तेना हवे बन्ने पक्षकार वच्चे लेणदार देवादारनो संबंध थई गयो। आगळ वधीए बीजा व्यवहारमां तारीख 3/7/2016 ना रोज अमीए रमी पर रुपया 25,000 नी 20 दिवस नी मुद्दत नी हुंडी लखी जे रमीए स्वीकारी ने परत करी। तो अमी माटे लेणी हुंडी जोवो 3/7/2016 लेणी हुंडी खाते उधार ते रमी खाते रुपया 25,000 અને બાબત જે રૂપિયા 25,000ની હુંડી રમીએ સ્વીકારીને પરત કરી તેના એટલે અમી માટે લેણી હુંડી રમી માટે દેવી હુંડી જોવો રમી શું નોન કરશે તો 3/7/2016 અમી ખાતે ઉધાર 25,000 તે દેવી હુંડી ખાતે 25,000। મિત્રો આ વ્યવહારથી લેણી હુંડી દેવી હુંડીનો સંબંધ ઊભો થયો। હવે આગળનો ત્રીજો વ્યવહાર પાકતી તારીખે હવે લખીતી 3/7 આ 3/7ની અંદર 20 દિવસ ઉમેરો 20 દિવસની મુદ્દત હતી એટલે 23/7 એમાં 3 દિવસ છૂટના ઉમેરો તો 23 ને 3 26/7 પાકતી તારીખ 26/7 પાકતી તારીખ 26/7 રમીએ હુંડીની રકમ ચૂકવી આપી એટલે અમી માટે રોકડા રૂપિયા આવે તો જો 26/7/2016 અમી એના ચોપડી એવી નોંધ કરશે બેંકે રોકડ ખાતે ઉધાર તે લેણી ઊંડી જાય તો જમા 25,000। બાબત જે પાક્યા તારીખે ઊંડીના નાણાં રૂપિયા 25,000 મળ્યા તેના હવે રમી એ તો ઊંડીના નાણાં ચૂકવે છે એટલે 26/7/2016 દેવી ઊંડી ખાતે ઉધાર તે બેંક અને રોકડ ખાતે રૂપિયા 25,000। બાબત જે પાક્યા તારીખે દેવી હુંડીના નાણાં 25,000 ચૂકવ્યા તેના તો મિત્રો બંને પક્ષકારના ચોપડે 3-3 આમનોન એમ કરીને આખા પ્રશ્નમાં કુલ 6 આમનોન છે બરાબર। હવે પહેલી નિકાલની રીત હતી કે હુંડી પાક્યા તારીખ સુધી પોતાની પાસે રાખવી અને પાક્યા તારીખે હુંડીના નાણાં વસૂલ લેવા આપણે એવો પ્રશ્ન સમજ્યા। હવે
બીજો પ્રશ્ન છે, હુંડી બેંકમાં કે સરાફ પાસે વટાવવામાં આવે ત્યારે શું સિચ્યુએશન બને એ જોઈએ. તો જો રાજેશે રૂપિયા, ઉદાહરણ ત્રીજો, રાજેશે રૂપિયા 84,000 માલ અક્ષયને તારીખ 10/7/2016 રોજ વેચ્યો. રાજેશે જરૂરી રકમની 3 માસની મુદ્દતની હુંડી તારીખ 12/7/2016 રોજ લખી, જે અક્ષયે સ્વીકારીને તરત જ પરત કરી. 15/8/2016 રોજ રાજેશે આ હુંડી બેંકમાં વાર્ષિક 10% વટાવે વટાવી પાકતી તારીખે અક્ષયે હુંડીના નાણાં ચૂકવી આપ્યા. બંને પક્ષકારના ચોપડે જરૂરી આમનોંધ લખો. તો મિત્રો, આ કેસમાં રાજેશે 84,000 માલ અક્ષયને વેચ્યો, એટલે રાજેશ લેણદાર બન્યો અને અક્ષય દેવાદાર. તો રાજેશ કૌંસમાં લેણદારના ચોપડે, સામે પક્ષકાર અક્ષય, અક્ષય કૌંસમાં દેવાદારના ચોપડે. ચલો પહેલો વ્યવહાર, રાજેશે રૂપિયા 84,000 માલ અક્ષયને 10/7/2016 રોજ વેચ્યો. તો રાજેશ એના ચોપડે શું નોંધ કરે? તો જુઓ, 10/7/2016 અક્ષય ખાતે ઉધાર રૂપિયા 84,000, તે વેચાણ ખાતે રૂપિયા 84,000. હવે રાજેશ એના ચોપડે નોંધ કરી દીધી, તો અક્ષયે તો માલ ખરીદ્યો ને, તો અક્ષય એના ચોપડે શું નોંધ કરે? 10/7/2016 ખરીદ ખાતે ઉધાર, તે રાજેશ ખાતે રૂપિયા 84,000. મિત્રો, આ પહેલો વ્યવહાર થયો, જેના કારણે રાજેશ અને અક્ષય બંને દેવાદાર અને લેણદાર બન્યા. હવે બીજો વ્યવહાર જોઈએ. જો તારીખ કહે છે ને, રાજેશે જરૂરી રકમની 3 માસની મુદ્દતની હુંડી તારીખ 12/7/2016 રોજ લખી, જે અક્ષયે સ્વીકારીને પરત કરી. એટલે હવે લેણી હુંડી દેવી હુંડીનો વ્યવહાર થઈ ગયો. તો 12/7/2016 રાજેશે હુંડી લખી, અક્ષયે સ્વીકારીને પાછી આપી, એટલે રાજેશ માટે લેણી હુંડી. તો રાજેશ શું નોંધ કરે? 12/7/2016 લેણી હુંડી ખાતે ઉધાર 84,000, તે અક્ષય ખાતે 84,000. હવે અક્ષય એના ચોપડે શું નોંધ કરે? 12/7/2016 રાજેશ ખાતે ઉધાર, તે દેવી હુંડી જાય તો જમા 84,000. બરાબર થઈ ગયું. ત્રીજો વ્યવહાર, હવે હુંડી રાજેશ પાસે આવી ગઈ. 3 મહિના પછી હુંડી પાકવાની છે, પણ 15/8/2016 રોજ રાજેશે આ હુંડી બેંકમાં વાર્ષિક 10% વટાવે વટાવી. હવે જો લખીતી કઈ તારીખે? 12/7. આ 12/7 અંદર તમે 3 મહિનાની મુદ્દત ઉમેરો તો 12/10 થાય. 12/10/2016 આ પૈસા મળે. 3 દિવસ તમે છૂટના ઉમેરો તો 12/3, 15/10/2016 એ આ હુંડીની પાક્યા તારીખ આવે. પણ અંદર જુઓ, એમ કહે છે જે અક્ષય સ્વીકારીને પરત કરી. તારીખ 15/8/2016 રોજ રાજેશે આ હુંડી બેંકમાં વાર્ષિક 10% દરે વટાવી. પાકવાની છે 15/10, વટાવી છે 15/8, એટલે 15/9 એક મહિનો, 15/8 થી 15/9 એક મહિનો, 15/9 થી 15/10 બે મહિનાનો વટાવ ગણાય. હવે વાર્ષિક 10% વટાવ છે, એટલે 84,000 10% 8,400 રૂપિયા થાય. હવે 8,400 રૂપિયા આખા વર્ષનો વટાવ છે. 8,400 ભાગ્યા 12 કરો ને તો મહિને 700 રૂપિયાનો વટાવ આવે. તો એવા 2 મહિનાના 700 ને 700 1400 રૂપિયા વટાવના કપાઈ જાય. 2 મહિનાનો જ વટાવ કપાય, વર્ષનો વટાવ ના કપાય. ઊંડીની મુદ્દત 2 મહિનાની જ છે, 12 મહિનાની નથી. તો 1400 રૂપિયા કપાઈ ગયા. ચલો, હવે હું રાજેશ છું, મારે પૈસાની જરૂર છે, તો હું હુંડી કોને વટાવી દઈશ? બેંકને. તો બેંકવાળા 1400 રૂપિયા કાપીને બાકીના રૂપિયા મને મારા ખાતામાં આપશે. તો જો રાજેશ એના ચોપડે શું નોંધ કરશે? 15/8, બેંક ખાતે ઉધાર, વટાવ ખાતે ઉધાર, તે લેણી હુંડી જાય તો
जमा 84,000 એમાંથી 1400 રૂપિયા વટાવના કપાઈ જાય એટલે 82,600 રૂપિયા મારા ખાતામાં આવી જાય એટલે વ્યવહાર રાજેશ અને બેંક વચ્ચે થયો અક્ષયને એની ખબર હોય નહીં તો જો અક્ષયના ચોપડે જોવો કોઈ નોંધ નહીં હોય 15-10ની વટાવવાળાની હવે ઊંડી કોની પાસે જતી રહી બેંક પાસે આગળ જુઓ પાકતી તારીખે અક્ષયે ઊંડીના નાણાં ચૂકવી આપ્યા તો ઊંડીના નાણાં લેવા કોણ જશે બેંક નાણાં ચૂકવશે કોણ અક્ષય રાજેશને હવે પૈસા ના મળે રાજેશને તો એકવાર વટાવના કાપીને પૈસા મળી ગયા પહેલાં મળી ગયા હતા એટલે રાજેશના ચોપડે જુઓ 15-10ની હવે પાકવાની કોઈ નોંધ નહીં થાય પણ નીચે જુઓ અક્ષયને તો બેંક પૈસા લેવા આવે કે રાજેશ પૈસા લેવા આવે એને તો ઊંડી લઈને પૈસા આપવાના છે એટલે અક્ષય એના ચોપડે શું નોંધ કરે દેવી ઊંડી ખાતે ઉધાર તે રોકડ બેંક ખાતે જમા 84,000 બરાબર હવે જો અહીંયા વટાવની ગણતરી આપી છે વટાવની રકમ મેં તમને શીખવાડી એ રીતે અથવા તો જો 84,000 રૂપિયા ગુણ્યા 10% ભાગ્યા 100 ગુણ્યા 2 મહિના ભાગ્યા 12 એટલે 1400 રૂપિયા બીજી એક નોંધ કહે છે 15-10-2016ની ઊંડીની પાક્યા તારીખની નોંધ રાજેશના ચોપડામાં ના થાય કારણ કે રાજેશને તો પહેલાં પૈસા મળી ગયા હતા અને આગળ 15-8-2016ના વ્યવહારની આમ નોંધ અક્ષયના ચોપડામાં નહીં થાય કારણ કે એ વખતે જ્યારે બેંકમાં વટાવી ત્યારે વ્યવહાર બેંક અને રાજેશ વચ્ચે થયો હતો એટલે અક્ષયને કોઈ લેવા દેવા હતા નહીં તો મિત્રો આજે તમને ઉદાહરણ 3 શીખવાડ્યા એ 3-3 ઉદાહરણ તમારે તમારી નોટમાં સારા અક્ષરે લખવાના છે સમજવાના છે બરાબર મિત્રો જય શ્રી કૃષ્ણ મિત્રો